ફ્રેન્ડ્સ, આજે સન્ડે છે. સન્ડેમાં આપણને એવું થાય કે આપણે બધું કંઈક મસ્ત વ્યવસ્થિત બધું કંઈક ખાઈએ, વેરાયટી ખાઈએ. પણ મારી આજે ઈચ્છા એવી થઈ કે મારે દાલ ખીચડી ખાવી છે. હું માંદો નથી, પણ તોય મને દાલ ખીચડીની રેસ્ટોરન્ટ સ્ટાઇલ ખાવાની ઈચ્છા થઈ. તો મને એમ થયું તમારી સાથે બી ચલો રેસીપી શેર કરીએ. તો જો આપણી દાલ ખીચડી રેડી છે. તમારે આવી રીતની રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી એ બી નો ઓનિયન નો ગાર્લિક બનાવી હોય તો પ્લીઝ હવે વિડીયો આખો જોજો. સૌથી પહેલાં તો જો અડધી વાટકી જેટલી મેં મૂંગ દાળ લીધેલી છે અને અડધીથી થોડી વધુ જેટલી ચોખા મેં લીધેલા છે. હું બાસમતી ચોખા લઉં છું, તમે રેગ્યુલર બી રાઈસ લઈ શકો છો. અને લગભગ હું 1 ચમચી જેટલું આપણી તુવેરની દાળ ઉમેરું છું. જનરલી રેસ્ટોરન્ટમાં આ પ્રપોર્શનમાં ઘણી જગ્યાએ બધા ફેરફાર હોય છે. અમુક શેફ્સ એની રીતે અલગ અલગ બધું કરતા હોય છે. પણ અહીંથી આ બે જણા માટે લગભગ રફલી આ થઈ જશે. ઓકે, હવે આપણે આને ધોઈ અને થોડી વાર આપણે સોક કરવાનું છે. તો હું વોશ કરી લઈશ અને સોક કરી. તો આવી રીતના જુઓ, જેથી કરીને ઉપર કંઈ કચરો અને માટી હોય એ બધું ક્લીન થઈ જાય. સો ફ્રેન્ડ્સ, લગભગ 10 મિનિટ જેવું મેં સોક કરી લીધેલું હતું. હવે ગેસ ઉપર આપણે કુકર આવી રીતના જુઓ ચડાવી દીધેલું છે. હવે આની અંદર આપણે 3 વસ્તુ એડ કરવાની છે. સૌથી પહેલાં તો હું ઘી આ તમે નાખજો ફ્રેન્ડ્સ, તો મજા આવશે ખરેખર. પછી એ ઘીનો આપણે ઉપયોગ કરશું, પણ અત્યારે અડધી ચમચી જેવું આપણે એડ કરીએ છીએ. ઓકે, સાથે કલર માટે હું હળદર, તો આપણે થોડી હળદર એડ કરીશું અત્યારે, પછી જરૂર પડશે તો એડ કરીશું. અને મીઠું બી 2 સ્ટેજીસમાં હોય છે, તો અત્યારે હું હાફ મીઠું એડ કરું છું, પછી જરૂર પડે એમ પછી એડ કરીશ. હવે બસ સ્ટર કરી થોડું. અને બીજું ફ્રેન્ડ્સ, જો પહેલાં હું આમાં એક બોઇલ આવવા દઈશ આવી રીતે જ ખુલ્લા કુકરે, અને પછી કુકર બંધ કરું તો હું લગભગ મારા કુકરમાં જનરલી 4 સીટીમાં થઈ જશે. તમે તમારી રીતે તમારા કુકરમાં તમે જોઈ લેજો. સો ફ્રેન્ડ્સ, હવે બોઇલ આવી ગયો છે. હવે આપણે કુકર ઢાંકી દઈશું અને લગભગ 4 સીટી જેવું હું થવા દઈશ અને પછી નેચરલી ડીપ્રેશરાઇઝ થવા દઈશ, પછી જ હું કુકર ખોલીશ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો હવે આપણું રેડી થઈ ગયું છે. નેચરલી બધું ડીપ્રેશરાઇઝ થવા દેવું હતું. અને આવી રીતના થોડી આખી હોય તો તમને મજા આવશે. તમે જો તમારે એવી રીતના તમે હીલિંગ થતા હોય, માંદગીને એવું હોય, તો તમે એકદમ સાવ ગળી જાય એવી બી કરી શકો છો. પણ મેં આવી રાખેલી છે. તો હવે આગળની પ્રોસેસ જોઈએ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે આના તડકા તરફ આગળ વધીએ. તો આ પ્યોર ઘીમાં જ હું બનાવું છું. તો મેં 2 થી 3 ચમચી જેટલું ઘી લીધેલું છે. તમે અપડાઉન પછી તમારી રીતે કરી શકો છો. હવે બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બસ ચોપ ટમેટોઝ જોશે. તમે ઓનિયન ગાર્લિક જો ખાતા હોય તો આમાં મોસ્ટલી હોટલ્સમાં ઓનિયન અને ગાર્લિકનો બી આગળ વઘાર પહેલાં થાય છે. ઓનિયન સારી ક્વોન્ટિટીમાં એડ કરે છે. પણ હું ખાલી આદુ અને મરચાંની પેસ્ટ જ યુઝ કરીશ. અને 2 જેટલા જો અમે ટમેટા લીધેલા છે. તો હવે આપણે ગરમ થવા દઈશું પહેલાં તેલને, ઘીને આઈ મીન. હવે સારી ક્વોન્ટિટીમાં હું જીરું એડ કરીશ. એકદમ હેવી તેલમાં જીરું ન એડ કરતા ફ્રેન્ડ્સ, તો એકદમ તમારે જે છે ને એનો ટેસ્ટ જ અલગ આવશે આખો. અને નેક્સ્ટ થોડું મરચું અને આદુ. એકદમ તેલ ફાસ્ટ તેલમાં નાખવાથી બધું છે ને પછી ઉડે છે ફ્રેન્ડ્સ, અને કૂક બી સરસ નથી થતું. તો જુઓ, અને સાથે સાથે જો આ રેડ ચીલી આખી. હવે ફ્રેન્ડ્સ, આ થોડો વ્યવસ્થિત વઘાર થઈ જાય એટલે એકચ્યુઅલી જે આ મરચાં છે હું કાઢી લઉં છું. કારણ કે ઓવરકુક થશે, કાળા થશે ને ટેસ્ટ બી સરસ નહીં આવે. એટલે ગાર્નિશ માટે છે ને હું રાખી દઈશ. તો હું અત્યારે આ મરચાં કાઢી લઉં છું અને ગેસ હવે થોડો ફાસ્ટ કરી અને ટમેટા એડ કરી દઉં છું. અને ટમેટાની સાથે સાથે જ મીઠું એડ કરી દઉં છું. આપણે એકચ્યુઅલી મીઠું પહેલાં બી એડ કરેલું હતું, તો તમે એવી રીતના જોઈને એડ કરજો. અને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પહેલાં કૂક કરીશું. તો ફ્રેન્ડ્સ, ટમેટાને મેં લગભગ 3 થી 4 મિનિટ જેવા એકદમ હાઈ ફ્લેમ પર કૂક કર્યા છે. હવે આપણે લાઇટ મસાલા એડ કરવાના છે. તમે આ સ્ટેપ અવોઇડ બી કરી શકો છો. તીખી નથી કરવાની, પણ ઇફ યુ વિશ તમે તમારી રીતે કરી શકો છો. થોડું હું રેડ ચીલી
થોડી હું નામ જેટલી હળદર અને થોડું ધાણા જીરું, બસ હું એકદમ લાઇટ જ આ બધું એડ કરી અને એકવાર આપણે પાછું સરસ રીતે મિક્સ કરી લઈશું. બસ ફ્રેન્ડ્સ 2 થી 3 ચમચી જેટલું પાણી હું ખાલી એડ કરું છું, ગરમ પાણી, એટલે આપણા મસાલા એકદમ વ્યવસ્થિત રીતે કૂક થઈ જાય. અને એકદમ જો મસ્ત હવે તડકો આપણો લાગી ગયો છે. હવે આપણે આપણી જે ખીચડી બાફીને રાખેલી હતી એ એડ કરીશું. તો હવે આપણે ખીચડી એડ કરી દઈશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ થોડી કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે હું થોડું ગરમ પાણી એડ કરું છું. ઠંડુ પાણી ના એડ કરતા ફ્રેન્ડ્સ, એ તમે ધ્યાન રાખજો, ગરમ પાણી એડ કરજો. અને થિકનેસ તમારી ઉપર છે કેટલી રાખવી છે. ઓકે, અને હવે પાછું મિક્સ કરી દઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણી ખીચડી કમ્પ્લીટલી રેડી છે. આપણે ફાઇનલ ટચીસમાં હવે કોથમીર એડ કરીશું. કોથમીર આપણી ઈચ્છા અનુસાર કોથમીર એડ કરજો. અને ડેફિનેટલી હું આમાં હોટલ્સમાં બટર પડે છે તો હું બટર થોડું એડ કરું છું. સાથે સાથે ઘી બી કરશું ને બટર બંને. તો સારું એવું બટર મેં એડ કર્યું અને થોડું ઘી હજી. અને હવે ગરમા ગરમ ફ્રેન્ડ્સ આપણે સર્વ કરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, નામ ભલે આનું ખીચડી હોય ફ્રેન્ડ્સ, પણ આ ખરેખર એક મિજબાની પ્રોપર જે ફીસ્ટ આપણે જે કહીએ એનાથી ઓછું નથી. તો બસ હવે સર્વિંગ માટે રેડી છે. આપણે બસ એક ખાલી છે ને આવી રીતના, જો આપણે જે મરચાં રાખેલા હતા એમાંથી હું એક મરચું આવી રીતના રાખું છું. અને ઉપર ડેફિનેટલી ઘી વગર તો ફ્રેન્ડ્સ આમાં નહીં ચાલે. તો બસ જો થોડું આવી રીતના આપણે ઘીથી ગાર્નિશ કરીશું. સો મિત્રો, આપ જોઈ શકો જો અમે દહીં સાથે સર્વ કર્યું છે. પ્લેન દહીં છે, પાપડ છે અને આપણી જે દાળ ખીચડી કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ, હોટલ સ્ટાઇલ કમ્પ્લીટ રેડી છે. સો વ્યુઅર્સ, મારે આમાં આગળ કંઈ બોલવાની બહુ જરૂર લાગતી નથી. અને તમે એકલી બી ખાઈ શકો છો, દહીં સાથે બી ખાઈ શકો છો. તમે બસ મજા માણો. ખીચડી ભલે નામ રહ્યું, હું અગેન રિટ્રેટ કરું છું કે ખીચડી ભલે નામ છે, પણ આ તમે ખાશો એટલે બીજી વાર તમે ખીચડી જેમ કહેશો, ખીચડી મારે ખાવી છે. So thanks for watching. I'm your Darshan signing off. Goodbye.